જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. श्री वल्लभाधीश की जय. श्री गुसाई जी परम दयाल की जय. વિનોદભાઈ ગજ્જર સર્વપ્રથમ વૈષ્ણવ, જય શ્રી કૃષ્ણ. શોભનાબેન પાનસુરિયા, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સર્વનું. રૂપાલીબેન ગોહેલ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે. આનંદનો આવિષ્કાર અને આજે પ્રકરણ 26 ની અંદર વૈષ્ણવો આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. તો શ્રી વલ્લભ છે એમની 25 વર્ષની યુવાન વય હતી અને 2 પૃથ્વી પરિક્રમા છે પૂરી કરી અને આપ કાશી પધાર્યા અને શેઠ પુરુષોત્તમ દાસને ત્યાં આપનો મુકામ હતો. શ્રી વલ્લભને ગોવર્ધનનાથજી હવેલી બાંગા સુરતથી ઉપસ્થિત વૈષ્ણવ સ્વાગત છે. હંસાબેન પટેલ સ્વાગત છે. ગોપાલભાઈ ઘુમલિયા સ્વાગત છે. જે.આર. વડાલિયા સ્વાગત છે. તો વૈષ્ણવો ફરી પાછું કહીએ કે શ્રી વલ્લભની 25 વર્ષની યુવાન વય હતી અને 2 પૃથ્વી પરિક્રમા છે એ પૂરી કરી આપ પાછા પધાર્યા કાશી અને શેઠ પુરુષોત્તમ દાસને ત્યાં આપનો મુકામ છે એ હતો. તે શ્રી વલ્લભને કાશી પધારેલા જાણી અને તેમની જ્ઞાતિના વિદ્વાન બ્રાહ્મણ દેવમ ભટ્ટ શ્રી વલ્લભ પાસે આવ્યા અને પરસ્પર નમસ્કાર કર્યા. તો દેવમ ભટ્ટે વિનંતી કરી, શ્રી વલ્લભ, મને પંઢરપુર વાળા શ્રી વિઠ્ઠલનાથજીએ સ્વપ્નમાં આજ્ઞા કરી છે કે તમે શ્રી વલ્લભ પાસે જાઓ અને તમારી સુપુત્રી મહાલક્ષ્મી છે એમના વિવાહ શ્રી વલ્લભ સાથે કરવા અને તેમને વિનંતી કરો માટે હું આપની પાસે આવ્યો છું. આપ મારી વિનંતી સ્વીકારી મારી દીકરીનું પાણી ગ્રહણ છે એ કરો. શ્રી વલ્લભને પંઢરપુરમાં થયેલી ભગવદ આજ્ઞા યાદ આવી. આપે મંદ સ્મિત કરતા આજ્ઞા કરી કે આપને જો ભગવદ આજ્ઞા થઈ હોય તો તે તમને અને અમને સ્વીકાર્ય હોય, પરંતુ લગ્ન માટે મારા વડીલો પાસે આપ પ્રસ્તાવ છે રજૂ કરવો જોઈએ આપે. તો તે ભારતીય પરંપરા છે. તો થોડાક જ સમયમાં તેઓ વતનમાંથી અહીં આવવાના છે, માટે ત્યાં સુધી આપ રાહ જુઓ તે ઉચિત છે. આટલું વૈષ્ણવો કેટલું અહીંયા પણ આપણી પરંપરા ભારતીય પરંપરા છે એને જાળવવાની આવી યુવાન વયે છે ખ્યાલ છે શ્રી વલ્લભને. તો દેવમ ભટ્ટે શ્રી વલ્લભની વાત છે એ સ્વીકારી અને થોડા જ સમયમાં શ્રી વલ્લભના કાકા એ જનાર્દન ભટ્ટ પરિવાર સહિત છે કાશીમાં આવ્યા. દેવમ ભટ્ટે શ્રી વલ્લભના માતૃચરણ પાસે લગ્નનો પ્રસ્તાવ છે એ મૂક્યો. સૌએ સહર્ષ સ્વીકારી લીધો. તે જ વર્ષના અષાઢ સુદ પંચમીનો શુભ દિવસ લગ્ન મહોત્સવ માટે નક્કી થયો અને શેઠ પુરુષોત્તમ દાસે લગ્ન માટેની સર્વ તૈયારીઓ કરવાનું કાર્ય છે એ સ્વીકારી લીધું અને યોગ્ય મુહૂર્તમાં વિધિપૂર્વક શુભ વિવાહનો પ્રારંભ થયો. જય હો. તો હનુમાન ઘાટ પર આવેલા શ્રી વલ્લભના મકાનને સુંદર રંગોથી રંગાવવામાં આવ્યું. અનેક અલંકારોથી અલંકૃત કરાયું. રંગબેરંગી દિવાલ છે એની રોશનીથી શોભાવા લઈ ગયું છે મકાન અને મકાનના પ્રાંગણમાં સુંદર મંડપ છે એ રચવામાં આવ્યો. કદલી સ્તંભોથી અને આસોપાલવના તોરણોથી મંડપ છે એ શોભતો હતો. શ્રી વલ્લભના કાકા જનાર્દન ભટ્ટ, મોટા ભાઈ રામકૃષ્ણ, નાના ભાઈ કેશવ, તેમના વિદ્યાગુરુ વિષ્ણુચિતજી, તેમના બંને બહેનો સુભદ્રા અને સરસ્વતી, સુભદ્રાના પતિ રામેશ્વર અને સરસ્વતીના પતિ મહેશજી, તેમના મામા લક્ષ્મીપતિ, તેમના સગોત્ર જ્ઞાતિજનો
શંભુ, શંકર, અચ્યુત, વિષ્ણુ ભટ્ટ, સદાશિવ દીક્ષિત સૌ ઉપસ્થિત થયા અને આપશ્રીના વિવાહ ખેલના સમાચાર જાણી આપના અનેક ભક્તો પણ તેનો અલૌકિક આનંદ માણવા ઉપસ્થિત થયા અને નિશ્ચય તાંબૂલ અને કન્યાદાનની પ્રતિજ્ઞા વિધિ થઈ અને બીજા દિવસે વૃદ્ધિ ઉત્સવ છે મનાવવામાં આવ્યો. તો વૈષ્ણવ, આ પ્રકારે પણ આપણે આ લગ્ન મહોત્સવમાં બધા છે એ ઉપસ્થિત છીએ વૈષ્ણવો. ત્યારે આપણે ઉપસ્થિત હશું કે નહીં એ ખબર નથી, પણ આજે તો આપણે આ લગ્ન મહોત્સવની અંદર બધા ઉપસ્થિત છીએ એમ બધા માનજો. તો પરસ્પર છે એ વર કન્યાને વસ્ત્ર અલંકારોની ભેટ ધરવામાં આવી. બ્રાહ્મણોને મહાભોજન અને દાન દક્ષિણાથી સન્માનવામાં આવ્યા. અષાઢ સુદ પંચમીના શુભ દિને શુભ મુહૂર્તમાં વિવાહ ઉત્સવ છે સંપન્ન થયો. વિવિધ પ્રકારના વાજિંત્રોથી વાતાવરણ છે ધમધમતું હતું અને મંગળ લગ્ન ગીતો ગવાતા હતા. વેદ મંત્રોચ્ચાર થતા હતા અને સૌ આનંદમાં ફૂલ્યા સમાતા ન હતા. તો લગ્ન મંડપમાં સુંદર કેસરી ધોતી ઉપરના ધારણ કરી શ્રી વલ્લભ છે બિરાજ્યા હતા અને આજે માતાની વિનંતીથી આપે સુંદર અલંકારો પણ ધારણ કર્યા હતા. કર્ણમાં હીરાના શ્વેત ઝગમગતા કુંડલો શોભતા હતા. વિશાળ વક્ષ સ્થળ પર ગજ મોતી, હીરા, માણેક અને પન્નાના કિંમતી રત્નહારો ઝૂલતા હતા અને શ્રી હસ્ત પર પહોંચી અને બાજુબંધ ધારણ કર્યા હતા. મસ્તક પર કેસરી જરીના પટ્ટાવાળી સુંદર પાગ છે ધારણ કરી હતી અને તેમના પર વિદ્યાનગરના રાય કૃષ્ણ દેવે સિદ્ધ કરાવી અને અંગીકાર કરાવેલો રત્ન જડિત કલાત્મક શહેરો એ શહેરો પણ શોભતો હતો અને ગુલાબના પુષ્પોની મદમદતી પુષ્પમાળા એ પણ આપે ધારણ કરી હતી. મુખારવિંદ પર ભગવદ આજ્ઞાનું પાલન કર્યાનું મંદ મંદ સ્મિત લહેરાતું હતું. ભગવદ આજ્ઞા છે વૈષ્ણવો એટલે શ્રી વલ્લભે આ સ્વીકારી છે, કેમ કે એમના વંશજો દ્વારા અગણિત જે પુષ્ટિ જીવો છે, દૈવી જીવો છે એનો ઉદ્ધાર કરવાનો છે વૈષ્ણવો. કારણ કે પોતાનું આયુષ્ય તો 52 વર્ષ પૂરતું છે વૈષ્ણવો. એ પછી પણ જીવો છે એમને શરણે લેવાના છે. તો પ્રભુ છે એ ખુદ એમ કહે છે કે શ્રી વલ્લભને ત્યાં પુત્ર સ્વરૂપે છે પ્રગટ થવા ઈચ્છે છે. એટલા માટે છે આ લગ્ન એમને પ્રસ્તાવ છે એ સ્વીકાર્યો શ્રી વલ્લભે. તો આ જે કંઈ કર્યું છે શ્રી વલ્લભે એ પણ બધા દૈવી જીવો અર્થે કર્યું છે, આપણા બધા અર્થે કર્યું છે. તો મુખારવિંદ પર છે ભગવદ આજ્ઞા છે એનું પાલન છે, એનું સ્મિત છે. તો શ્રી વલ્લભના સુરંગ રૂપના દર્શન કરી અને સૌ ભક્તો આનંદ વિભોર છે બની ગયા હતા. લગ્ન વિધિનો પ્રારંભ થયો. વર પક્ષ વાળાઓએ કન્યા પક્ષને યાચના કરી કે અમે આગિરસ, બારસ, પસ્ત્ય અને ભારદ્વાજ એ ત્રણેય પ્રવર ભારદ્વાજ ગોત્રવાળા દીક્ષિત ગણપતિના પ્રપૌત્ર, દીક્ષિત વલ્લભના પૌત્ર અને દીક્ષિત લક્ષ્મણ ભટ્ટજીના પુત્ર તૈતરીય શાખાધ્યાયી એવા અમારા શ્રી વલ્લભાચાર્ય શર્મા માટે આત્રેય આર્યન અને સાવાસ્ય સેવા વિપ્રવર દીક્ષિત શ્રી કંઠ ભટ્ટની પ્રપૌત્રી, ગોવિંદ ભટ્ટની પૌત્રી અને આત્રેય ગોત્રી શાકલ્ય શાખાધ્યાયી દેવમ ભટ્ટની પુત્રી મહાલક્ષ્મી માટે યાચના કરીએ છીએ. કન્યા પક્ષ તરફથી જવાબ આપ્યો કે બહુ સારું, બહુ સારું, અમે તમારી યાચના સ્વીકારીએ છીએ. અને પછી દેવ ભટ્ટે પોતાના થનાર જમાઈ શ્રી વલ્લભનું પૂજન કરી, પાદ પ્રક્ષાલન કરી, કન્યાનું દાન આપ્યું અને હસ્તમેળાપ થયા અને ચોરીમાં સપ્તપદીની પ્રતિજ્ઞાઓ થઈ અને આમ અલૌકિક આનંદપૂર્વક શ્રી વલ્લભનો લગ્ન મહોત્સવ છે એ સંપન્ન થયો. તો શ્રી વલ્લભ આજથી ગૃહસ્થાશ્રમી બન્યા અને ગૃહસ્થાશ્રમ અંગીકાર કરી ગૃહસ્થાના બધા ધર્મોનો છે એ સ્વીકાર કરી આપે અગ્નિહોત્ર વ્રત ધારણ કર્યું અને આપ 6 માસ સુધી પરિવાર સહિત કાશીમાં જ બિરાજ્યા. મનીષાબેન અઘેરા સ્વાગત છે. જયંતિભાઈ, બિપિનભાઈ ડોબરિયા આપનું પણ બંનેનું સ્વાગત છે.
હા, આ તો અમારો અહોભાગ્ય કે અમને આજે શ્રી વલ્લભના લગ્નમાં છે સહભાગી બન્યા. તો વૈષ્ણવો આપણે બધા ખરેખર આજે બળભાગી કહેવાય, કારણ કે જે વાંચન કરીએ ને વૈષ્ણવો એવું ચિત્ર આપણા સમૂહ છે ખડું થાય કે કેવી રીતે મંડપ હશે, કેવી રીતે પ્રભુ છે એ શ્રૃંગાર ધારણ કર્યા હશે, એ બધું છે આપણને આપણા દ્રષ્ટિ સામે બધું છે ચિત્રપટલ છે આખે આખું તૈયાર થાય અને આપણને એવું લાગે કે જાણે આપણે શ્રી વલ્લભના લગ્ન મહોત્સવમાં ઉપસ્થિત છીએ. તો આ રીતે પણ આપણે ખૂબ સુંદર રીતે છે એ લગ્ન મહોત્સવ માણ્યો કહેવાય. નૂતનબેન જાવિયા જય હો, લલિતાબેન અકબરી સ્વાગત છે, પ્રીતિબેન પટેલ, હેમાબેન ગુજરાતી, દિનેશભાઈ વેકરિયા, કુસુમબેન શર્મા, સોમનાબેન પાનસુરિયા, નૂતનબેન જાવિયા, પાવતીબેન, ગોપાલભાઈ ઘુમલિયા, જેઆર વડાલિયા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. ગીતાબેન કરશનભાઈ, રજનીકભાઈ ચીખલિયા. હા, સાચી વાત છે, જો એમ કે છે નૂતનબેન, માનસીમાં યાદ કરવાનું. સરસ, એ જ રીતે કહું છું પાવતીબેન. અને વિનોદભાઈ ગજ્જર જય હો. તો 6 માસ સુધી છે તેઓ કાશીમાં પરિવાર સહિત છે એ બિરાજ્યા છે અને હવે દેવી ભગવદ આજ્ઞાથી ભૂતલ પર જન્મ ધારણ કર્યો છે. તો ભૂતલ પર રહેલા વધુમાં વધુ દેવી જીવોનો ઉદ્ધાર થાય એ માટે જ પ્રભુએ આપણને અહીં મોકલ્યા છે. તો બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરતા કરતા 2 પૃથ્વી પરિક્રમા ભગવત કૃપાથી પરિપૂર્ણ થઈ છે. 14 વર્ષ જેટલો સમય છે ભારતના ખૂણે ખૂણે ફરવામાં વ્યતીત થયો છે. બદ્રી કેદારથી રામેશ્વર અને દ્વારકાથી જગન્નાથપુરી સુધી ખૂબ જ બહોળા વિસ્તારમાં પથરાયેલા આ ભારત વર્ષના પ્રત્યેક તીર્થ સ્થાનમાં વિચરણ કરી અને માયાવાદી પંડિતો સાથે શાસ્ત્ર ચર્ચા કરી પ્રભુને અભિપ્રેત કીધું. સાચો સિદ્ધાંત છે એ સ્થાપન કર્યો છે. અનેક દેવી જીવોને શરણે લઈ અને પ્રભુના ચરણોમાં સોંપ્યા છે, પણ હજી ભગવદ કૃત એ કાર્ય પૂરું થયું નથી. તો હજી તો અનેક જીવો છે એ ભગવત શરણ છે એના માટે રાહ જોઈ રહ્યા છે. તો હજી માયાવાદીઓનું જોર ઓછું થયું નથી. તેથી 3જી પૃથ્વી પરિક્રમાનો આરંભ છે એ કરવાની મારી ઈચ્છા છે અને તે માટે તમારી અનુમતિ માંગુ છું. શ્રી વલ્લભના આ વચનો સાંભળી શ્રી મહાલક્ષ્મીજીએ ધીર ગંભીર સ્વરે વિનંતી કરી કે સ્વામી, આપે મને સનાત કરી છે. માતાજી દ્વારા આપના અલૌકિક સ્વરૂપે આપના અદ્ભુત પ્રાગટ્યને જાણી હું ધન્ય બની છું. આપના ભક્તોનો આપના પ્રત્યેનો શ્રદ્ધાભાવ અને અનુરાગ જોઈને હું વિસ્મિત થઈ છું. શંભુ ભટ્ટ આદિ આપના સેવકો પાસેથી 2 પૃથ્વી પરિક્રમા દરમિયાન આપનું અદ્ભુત પ્રતાપબળ છે એ પ્રતાપબળના બનેલા અનેક પ્રસંગો હું અવકાશના સમયે હોંશથી સાંભળું છું અને આપના ઈશ્વરીય સ્વરૂપની મને દ્રઢ પ્રતીતિ થઈ છે. સ્વામી, આવા આપ મને પ્રાપ્ત થયા છો ત્યારે આપને મૂકી અહીં એકલી કાશીમાં રહેવાનું મન થતું નથી. 2 પરિક્રમા દરમિયાન આપે ઘણો પરિશ્રમ વેઠ્યો છે. મને થાય છે કે હું પણ આપની સંગે રહી અને આપના માટે ભોજન વગેરેની સર્વ વ્યવસ્થા કરી અને આપના સેવા દર્શન કર્યા કરો. આપની સાથે તીર્થ ક્ષેત્રોમાં સ્નાન, દેવ દર્શન, સંતોનો સમાગમ એ સૌનો આનંદ મને પણ મળે. પત્નીનું કર્તવ્ય છે કે સદૈવ પતિના સુખે સુખી અને દુઃખે દુઃખી થવું. માટે મને આપની સહધર્મચારિણી બનાવી જ છે. તો મને પણ શા માટે આપની સાથે ભારત યાત્રા કરવાની આજ્ઞા ન મળે? તો મને પણ આજ્ઞા આપો. દેવી, તમારી ભાવનાથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. ભારતીય સમાજમાં પત્ની માત્ર પત્નીની છે એ બનીને રહેતી નથી, પતિની બનીને રહેતી નથી. તે આખા કુટુંબની ગૃહલક્ષ્મી બનીને આવે છે અને રહે છે. તો આ ગૃહલક્ષ્મી આખા કુટુંબના સુખ માટે પોતાના સુખનો ત્યાગ કરતી હોય છે. માટે હું ઈચ્છું છું કે તમે મારા સહવાસના સુખનો થોડોક સમય માટે ત્યાગ કરી આપણા વૃદ્ધ માતા આદિ કુટુંબના સેવા કાર્યમાં થોડોક સમય છે અહીં કાશીમાં જ વ્યતીત કરો. દેવી, ભારત યાત્રા હું વિશિષ્ટ હેતુપૂર્વક કરી રહ્યો છું. મારી પ્રતિજ્ઞા છે કે સીવેલા વસ્ત્ર પહેરવા નહીં, ચરણોમાં પાદુકા ધારણ કરવી નહીં, યાત્રા દરમિયાન સ્વયંપાકી બનવું,
યાત્રાનું કષ્ટ સહન કરે તેવું તમારું શરીર છે નહીં, માટે તમે કાશીમાં જ રહો તો વધારે ઉચિત છે. મને તે જ ગમશે. ત્રીજી પૃથ્વી પરિક્રમા પૂર્ણ કર્યા પછી આપણે ગૃહસ્થાશ્રમ છે એ પૂર્ણતયા સ્વીકારીશું, સુયોગ્ય સ્થળે સ્થિરવાસ કરીશું અને પછી ભારતના વિવિધ વૈષ્ણવ તીર્થો છે એની સજોડે તીર્થયાત્રા પણ અવશ્ય કરીશું. માટે મને ત્રીજી પૃથ્વી પરિક્રમાની અનુમતિ આપો. શ્રી મહાલક્ષ્મીજીએ શ્રી વલ્લભને સહર્ષ અનુમતિ આપી. માતા વગેરે વડીલોની અનુમતિ લઈ શ્રી વલ્લભ પોતાના સેવકો સાથે પૃથ્વી પરિક્રમા કરવા પધાર્યા. આ એમની ત્રીજી પૃથ્વી પરિક્રમા છે. વૈષ્ણવ જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, સ્વાગત છે. પ્રેમ સુધારસ જો પીએ તાહી ન રહે શુદ્ધ કોઈ. હા, એને શુદ્ધ ક્યાંથી રહે પછી? સાચી વાત કહી વિનોદભાઈ, ખૂબ જ સરસ. રંજનબેન કમાની, આપનું પણ સ્વાગત છે. કૃપાનાથ, શ્રી ઠાકોરજીને સૌથી વધારે પ્રિય શું હશે અને અપ્રિય શું હશે? જતીપુરામાં શ્રીનાથજીના મંદિરમાં બિરાજેલા શ્રી વલ્લભને કૃષ્ણદાસ મેઘને આવો પ્રશ્ન કર્યો. કૃષ્ણદાસ, શ્રીનાથજીને ખાદ્ય પદાર્થોમાંથી સૌથી પ્રિય ગોરસ છે ને એ પ્રિય છે. તો ગોરસ શબ્દનો બીજો અર્થ થાય છે કે ગો એટલે કે ઇન્દ્રિય, અને ઇન્દ્રિયોનો રસ તે ગોરસ. એટલે કે એકાદશ ઇન્દ્રિયો દ્વારા સર્વથી અધિક સ્નેહપૂર્વક પ્રભુની સેવા કરતા જે ભગવદ રસ છે એ પ્રાપ્ત થાય એનું નામ ગોરસ. માટે પ્રભુને ગોરસનો ભાવ અતિ પ્રિય છે. માટે પ્રભુ સદા સ્નેહના ભૂખ્યા છે, ભાવના ભૂખ્યા છે. તો પોતાની પાસે રહેલી સંપત્તિ જીવ ચોર્યા વિના સર્વથી અધિક સ્નેહથી પ્રભુને છે જીવ અંગીકાર કરાવે તો પ્રભુ પણ પોતાના સર્વતાધિક સ્નેહ એ જીવ ઉપર ઢોળે છે. તો કૃષ્ણદાસ, અગ્નિનો ધુમાડો પ્રભુને અત્યંત અપ્રિય છે. તો જેમ ધુમાડાથી ઘર વગેરે મલિન થઈ જાય છે અને આંખો ખુલતી નથી, તેમ કલેશ રૂપી ધુમાડાથી આપણા અંતઃકરણ છે એ મલિન થઈ જાય છે અને પ્રભુના દર્શન છે એ કરનાર હૃદય ચક્ષુઓ છે એ ખુલતા નથી. માટે કલેશ રૂપ ધુમાડો છે એ પ્રભુને ખૂબ જ અપ્રિય છે. તો જ્યાં કલેશ હોય છે ત્યાં સ્નેહ હોતો નથી, અને જ્યાં સ્નેહ હોતો નથી ત્યાં પ્રભુ બિરાજતા નથી. તો જન્મ મરણ વગેરે બનાવો છે એ બનાવોનો જીવે હર્ષ શોક કરવો જોઈએ નહીં. જન્મ મરણ વગેરે બનાવોનો જીવે હર્ષ શોક કરવો જોઈએ નહીં. દરેક વૈષ્ણવે સર્વદા કલેશ છે એ ત્યજવો જોઈએ, કારણ કે તે પ્રભુને પ્રિય નથી. વળી ભગવદ ભક્તોનો દ્રોહ એટલે કે એની નિંદા કરવી, એનો દોષ જોવા, એ દ્રોહ છે એ પણ પ્રભુને પ્રિય નથી. માટે કોઈનો પણ દ્રોહ કરવો જોઈએ નહીં. આ સાંભળી કૃષ્ણદાસ છે એ ખૂબ જ પ્રસન્ન થયા. અને શ્રી વલ્લભ શ્રી ગોકુલમાં બડી બેઠકજીમાં બિરાજતા હતા. બપોરે ભોજન કરી આપ વિશ્રામ કરતા હતા. ત્યાં વૃંદાવનથી શ્યામનંદ ગોડિયા વૈષ્ણવ છે આવ્યા અને તેમણે શ્રી વલ્લભને પ્રણામ કર્યા અને પાસેના એક વૃક્ષ પર પોતાનો વાવટો છે એ ભરાવી અને તેઓ યમુના સ્નાન કરવા ગયા. યમુના સ્નાન કરી પાછા આવ્યા ત્યારે તે વૃક્ષ ઉપર તેમનો વાવટો નહોતો. તેણે શ્રી વલ્લભને ફરિયાદ કરી કે મહારાજ, આપના કોઈ સેવકે મારો વાવટો છે એ ચોરી લીધો છે. શ્યામનંદજી, અમારા સેવક છે એ ચોરી ન કરે, તમે કે ફરી જઈને તપાસ કરો. તેઓ ફરીથી વૃક્ષ પાસે ગયા. તેમના આશ્ચર્ય વચ્ચે તેમના એક વાવટાના સ્થાને અનેક વાવટા છે લટકાયેલા જોયા. તેમણે શ્રી વલ્લભને ફરીથી વિનંતી કરી કે મહારાજ, આમાંથી મારો મૂળ વાવટો કયો તે સમજાતું નથી. આપે હસીને આજ્ઞા કરી કે તમે તમારી ચીજ વસ્તુને જાણવા સમર્થ નથી તો પછી તમારા ઈષ્ટદેવને સી રીતે જાણી શકવાના છો?
ખાલી એક વાવટાને નથી ઓળખી શકતા તમારા પોતાના, તો તમે ભગવાનને શું જાણશો? જાઓ ફરીથી જુઓ. ફરીથી તેઓ ત્યાં ગયા અને ત્યારે ત્યાં તેમનો એક જ વાવટો છે એ લટકાતો હતો. શ્રી વલ્લભ છે વૃંદાવનમાં બિરાજતા હતા. સાથે પ્રભુદાસ જલોટા નામના ક્ષત્રિય વૈષ્ણવ હતા. આપે ભોજન કરી પ્રભુદાસ ભાઈને આજ્ઞા કરી કે પ્રભુદાસ મહાપ્રસાદ લેવા ચાલો. મહારાજ હજી મેં સ્નાન કર્યું નથી. આપે આજ્ઞા કરી કે પ્રભુદાસ વૃંદાવન એ તો પ્રભુની ક્રીડા ભૂમિ છે. ભૂતલ પર વિશિષ્ટ પવિત્ર સ્થાનોમાંનું આ એક છે. આવા સ્થાનોમાં આચારનો દુરાગ્રહ રાખવો જોઈએ નહીં. આચારનો, બરાબર? તો અથાણાની વાત નથી કરતા, આ ઈ આચાર નહીં, આ આચાર. તો પદ્મ પુરાણમાં વૃંદાવનનું મહાત્મ્ય છે એ ખૂબ જ સુંદર રીતે સમજાવવામાં આવ્યું છે. પ્રભુદાસ અહીંના પ્રત્યેક વૃક્ષે વેણુધારી શ્રી કૃષ્ણ બિરાજે છે. તેમના પ્રત્યેક પાન ઉપર છે ચત્રભુજ સ્વરૂપે શ્રી કૃષ્ણના ચરણનો સ્પર્શ થયો હોય એવા આ વૃંદાવનમાં લક્ષ્ય અને અલક્ષ્યની નાહકની શાસ્ત્ર ચર્ચા કરવામાં વખત છે એ બગાડનાર હોય ને એને મૂઢ કહે છે. તો અહીં તો રજ છે એના કરતા શ્રી યમુના જળ છે ને એ પવિત્ર છે. અને જળ કરતા રજ પવિત્ર છે. તો રજ કરતા જળ પવિત્ર છે, જળ કરતા રજ પવિત્ર છે. માટે આચારના વિચારોમાં રોકાઈ રહેવા કરતા મસ્ત બનીને ભગવદ લીલાના સ્મરણમાં જ ઊંડા ઉતરી જવું જોઈએ. શ્રી વલ્લભની આજ્ઞા સાંભળી પ્રભુદાસે છે મહાપ્રસાદ લીધો અને ત્યાં તો શ્રી વલ્લભની કૃપાથી વૃંદાવનના પ્રત્યેક વૃક્ષે અને પાને પાને તેમને દ્વિભુજ અને ચતુર્ભુજ શ્રી કૃષ્ણના દર્શન થયા છે. બોલો શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. શ્રી વલ્લભે ત્રીજી પૃથ્વી પરિક્રમા દરમિયાન એક ગામમાં મુકામ કર્યો. ગામના ગોંદરે તળાવના કિનારે ઘેઘુર વડલાની છાયામાં નાનું સરખું મંદિર હતું. ગામના તમામ લોકો દેવી ઉપાસક હતા અને પહેલી નજરે દેવીનું સ્વરૂપ લાગે એવું કે એક ભગવત સ્વરૂપ દેવીના વસ્ત્રાભૂષણોમાં છે તે મંદિરમાં શોભતું હતું. તો શ્રી વલ્લભે દર્શન કરતા જ તે ભગવત સ્વરૂપે આજ્ઞા કરી કે શ્રી વલ્લભ આપ ભલે પધાર્યા. અહીંના લોકોએ મારા સ્વરૂપને ઓળખ્યા વિના મને દેવી બનાવી દીધી છે, તો માટે આપ મારા મૂળ સ્વરૂપને પ્રગટ કરી તે અનુસાર છે સેવા ગોઠવો. શ્રી વલ્લભ સ્વરૂપની પાસે ગયા. ચુંદડી વગેરે વસ્ત્રો છે ઉતારતા શ્રી કૃષ્ણના અદ્ભુત ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થયા અને આપે પોતાની પાસેની જે કોરી ધોતી હતી એમાંથી વસ્ત્રો કાપી અને તે સ્વરૂપને સ્નાન કરાવી ધોતી ઉપરના અને પાગના શ્રૃંગાર કર્યા. બોલો ચતુર્ભુજ સ્વરૂપ છે વૈષ્ણવો અને બધાએ છે તે દેવી સમજી લીધા છે અને એવા એમને વસ્ત્ર અને શૃંગાર કર્યા છે. ત્યાં પૂજારી આવી પહોંચ્યો. એને ત્રાડ પાડીને કીધું કે આ દેવીના વસ્ત્ર કોણે બદલાવી નાખ્યા? શ્રી વલ્લભ ખૂબ જ શાંતિથી તેને સર્વ હકીકત કહી અને આજ્ઞા કરી તે હવે તમે આ ભગવત સ્વરૂપ રૂપે તેમની સેવા કરો. ગામના કેટલાક માણસો ત્યાં આવ્યા. તેઓ દેવી જીવ હતા. શ્રી વલ્લભના શરણે તેઓ પણ આવ્યા અને શ્રી વલ્લભે આ ભગવત સ્વરૂપનું નામ રાખ્યું છે શ્રી કલ્યાણરાયજી. શ્રી કલ્યાણરાયજી રાખ્યું છે નામ અને તે શરણે આવેલા સેવક પૈકી બાબા વેણુદાસ, કૃષ્ણદાસ ગગરી અને જાદવદાસ ખવાસને પધરાવી આપ્યું છે અને સેવાની રીત પણ શીખવી છે અને સેવા કરવાની આજ્ઞા છે એ કરી છે. શ્રી કલ્યાણરાયની જય. શ્રી વલ્લભ હવે હરિદ્વાર પધાર્યા હતા અને ગ્રહણનો દિવસ હતો. ચંદ્રગ્રહણ હતું અને શ્રી વલ્લભે વિચાર છે એ કર્યો કે ગ્રહણનો સમય થોડો છે અને બધા સાથે સ્નાન કરશે તો સમયસર સ્નાન કરી શકાશે નહીં, ભારે ભીડ થશે. એટલે પોતે યોગ માયાને બોલાવી અને આજ્ઞા કરી કે ગ્રહણ પૂર્ણ થતા અમે સ્નાન કરીએ ત્યાં સુધી સૌ હરિદ્વાર વાસીઓ છે એને તમે ગાઢ નિંદ્રામાં રાખો અને અમે સ્નાન કરી રહીએ એ પછી સૌ જાગૃત થઈ અને સ્નાન કરે ત્યાં સુધી પુણ્યકાળ છે એ સ્થિર રાખો. આમ શ્રી વલ્લભે હરિદ્વારમાં ગંગા સ્નાન કરતા અને અતિ લાંબા સમય સુધી સ્થિર કાળ બનેલ સમયમાં
સૌ હરિદ્વારવાસીઓએ સ્નાન કરવાનું સૌભાગ્ય મળતા સૌ પ્રસન્ન થયા અને સૌ છે આશ્ચર્ય પણ પામ્યા. શ્રી વલ્લભનું આ પ્રતાપ બલ જાણી ઘણા બધા જીવો છે એ પણ શરણે આવ્યા અને ત્યાં એક ઘોટક યોગી શ્રી વલ્લભ પાસેથી આવ્યો અને આ ઘોડાનું રૂપ લઈ શકતો હતો. તે ઘોડાનું રૂપ લઈ શકતો હતો એટલે ઘોટક યોગી કીધું. તો શ્રી વલ્લભે ઘોટક વિઘ્નથી તેને ઘોડાનું રૂપ લેતો અટકાવ્યો અને તેના ગર્વનું ખંડન પણ કર્યું. વૈષ્ણવ હિતેનભાઈ સોલંકી સરસ રાજકોટથી ઉપસ્થિત થઈ ચૂક્યા છો. આપણે તો આની પહેલા પણ છે તમે ઉપસ્થિત થયેલા, પણ પછીથી ફરી પાછા ક્યારેય દેખાયા નથી. આજે ફરી પાછા ઉપસ્થિત થઈ ગયા છો, ખૂબ જ સરસ. તો પ્રભુની કૃપા સુંદર થઈ ગઈ લાગે છે આપના પર, અને આપ સેવાની અંદર છે ખૂબ જ અત્યારે પ્રભુને કાલાવાલા કરી રહ્યા છો, જેથી સમય છે એ ન મળી શકે. ખૂબ જ સુંદર. શોભનાબેન પાનસુરિયા સ્વાગત છે. પરેશભાઈ ગજેરા સ્વાગત છે. રૂપાલીબેન જય હો. હેમાબેન ગુજરાતી જય હો. MB કોઠિયા સ્વાગત છે. નૂતનબેન જાવ્યા જય હો. વિનોદભાઈ જય હો. કૌશલભાઈ કડિયા સ્વાગત છે. કોરાટ મગનભાઈ આપનું પણ સ્વાગત છે. શ્રી વલ્લભ છે હવે કાશી પધાર્યા અને મણિકર્ણિકા ઘાટ ઉપર વિરાજી આપ સંધ્યાવંદન કરી રહ્યા હતા. સામે કૃષ્ણદાસ મેઘન વગેરે સેવકો પણ બેઠા હતા અને કૃષ્ણદાસ મેઘને એવી વિનંતી કરી કે મહારાજ, કોઈક મનુષ્ય જિંદગીથી કંટાળી અને અહીં કાશી આવી અને ગંગામાં ડૂબી અને પછી આપઘાત કરે તો એની શું ગતિ થાય, કેવી ગતિ થાય, આવો પ્રશ્ન છે એ કર્યો. કૃષ્ણદાસ શ્રી ગંગાજી છે એ આપઘાત કરનાર માણસને સ્પર્શ પણ કરતા નથી. તેનું મળદું છે માછલા વગેરે જળચર પ્રાણીઓ ખાઈ જાય છે અને પ્રવાહના ઠેલામાં કોઈ વખત તે કિનારે થઈ અને પડે કિનારે જઈને તો ગીધ વગેરે પક્ષીઓ તેનું ભક્ષણ કરી જાય છે. શાસ્ત્રોમાં આજ્ઞા છે કે આપઘાત કરનાર જીવ 7 જન્મ સુધી આપઘાત કરે છે અને અંતે ચિરકાળ સુધી છે એ નરકમાં જ સડે છે. તો તેને કદાપી આલોક કે પરલોકનું સુખ મળતું નથી. શ્રી વલ્લભના આવા સ્પષ્ટ વચનો ઘાટ પર થોડેક દૂર બેઠેલ એક બ્રાહ્મણે સાંભળ્યા અને તે આપઘાત કરવા માટે જ અહીં આવ્યો હતો, બેઠો હતો આપઘાત કરવા હારું. તેણે આ વચનો સાંભળતા જ તેની ભૂલ એને સમજાઈ ગઈ કે આ કરાય નહીં. તે પોતાની જગ્યાથી ઊભો થયો અને શ્રી વલ્લભ પાસે આવીને વંદન કરી અને તેણે કહ્યું કે મહારાજ, મને લાગે છે કે આપ મારા માટે જ અહીં પધાર્યા છો અને આપના સેવકે આ પ્રશ્ન પૂછ્યો કારણ કે હું આજે સાંજે શ્રી ગંગાજીમાં ડૂબી અને આપઘાત કરવાનો હતો. આપના વચનોથી મને મારી ભૂલ છે એ સમજાઈ ગઈ છે. અને ભાઈ કે તમે કોણ છો, શા માટે અહીં આપઘાત કરવા આવ્યા છો? મહારાજ, મારું નામ રાણા વ્યાસ છે અને હું ગુજરાતમાં આવેલા ગોધરા ગામનો સચોરા બ્રાહ્મણ જ્ઞાતિનો છું અને મેં શાસ્ત્રો વગેરેને ઠીક અભ્યાસ કર્યો છે અને મને મારા વિદ્યાભ્યાસનું ભારે અભિમાન હતું. તે ગોધરામાં શાસ્ત્ર ચર્ચામાં બીજા બ્રાહ્મણોને હરાવીને હું મદાંધ થઈ બન્યો હતો. ત્યારે તે બ્રાહ્મણોએ મને ટોળો મારેલો. એટલે અમને અલ્પજ્ઞાનીએ કે એમણે એવું કહ્યું કે અમને અલ્પજ્ઞાનીને હરાવવાથી તમને શ્રી પ્રતિષ્ઠા મળે, કાશી જઈ જીતી આવો તમે ત્યારે સાચા કે એવું બધાએ મને કીધું. મહારાજ, ગોધરા છોડી ફરતો હું અહીંયા કાશીમાં આવ્યો. રસ્તામાં પણ શાસ્ત્ર ચર્ચામાં ઘણા બ્રાહ્મણોને મેં હરાવ્યા. મને ગર્વ થયો કે હવે હું તો નામાંકિત પંડિત બન્યો છું. તે આજે જ હું આ કાશીમાં આવ્યો અને બપોરે જ મેં સભામાં વાદ વિવાદ કર્યા, પણ એ જ મુહૂર્તમાં હું હારી ગયો. તો મારી નામોશી થઈ. મને ઘણું છે લાગી આવ્યું. મનમાં વિચાર થયો કે હારીને જીવવું એના કરતાં તો મરવું બહેતર છે. તેથી હું અહીંયા આપઘાત કરવા આવ્યો છું. પણ હવે આપના દર્શન અને વચનો છે એ સાંભળી અને મને મારી ભૂલ છે એ સમજાઈ ગઈ. તો જ્ઞાનનું મારું અભિમાન હતું ને ઓગળી ગયું છે. આપ કૃપા કરીને મને શરણે લ્યો. શ્રી વલ્લભે રાણા વ્યાસને શરણે લીધા અને આજ્ઞા કરી, વ્યાસજી, હાર જીતથી ગભરાવાનું કોઈ કારણ નથી. જીવનમાં આવી પડતા સુખ દુઃખ, જય પરાજય સર્વને સરખા ગણવા જોઈએ.
અને સારી કે વિષમ સર્વ સ્થિતિમાં શ્રી હરિની જ સેવા કરવી જોઈએ. હારેલો માણસ જીવે તો ફરીથી જીતી શકે છે. દેહ ત્યાગ કર્યા પછી જીત ક્યાંથી મળવાની છે? જીવતા આવીશું પાછે જીતશું. માટે ક્ષણિક આવેશમાં છે આવી જઈ અને ભગવત કૃપાથી ભગવત સેવા માટે મળેલા અમૂલ્ય એવા માનવ દેહનો દ્રોહ કરવો જોઈએ નહીં. જીવનમાં સર્વ કર્મો છે ફળની આશા રાખ્યા વિના કરીએ ને તો તે કર્મના પરિણામથી આપણને કોઈ બંધન થતું નથી, કે સુખ દુઃખની વૃત્તિ છે એ જન્મતી નથી. તો આપણું કાર્ય છે એ પ્રભુ પ્રેરેલા કર્મ કરવાનું છે. તો પ્રભુ જે કરે છે તે સારું જ કરે છે. આપણા જીવ છે એના કલ્યાણ માટે જ કરે છે. તો વૈષ્ણવ અહીંયાનું અભિમાન થઈ ગયું હતું આને, તો પ્રભુના અભિમાન તો જરા પણ પ્રિય નથી. તો અભિમાન ઉગાડવું હોય તો એને હરાવવો પડે. તો પ્રભુએ ઉચિત કર્યું કે ન કર્યું? હા, તો આપણા જીવના કલ્યાણ માટે જ કરે છે પ્રભુ. તેમાં સદા આપણે શ્રદ્ધાપૂર્વક વિશ્વાસ રાખી અને જીવવું જોઈએ. તો આ સાંભળી રાણા વ્યાસ છે ખૂબ જ પ્રસન્ન થયા. શ્રી વલ્લભે તેમને ચતુશ્લોકી ગ્રંથ છે એ રચી અને શીખવ્યો અને આજ્ઞા કરી કે અમારો મત એ જ કે સદા સર્વદા સર્વાત્મા ભાવથી શ્રી ગોકુલેશ્વર શ્રી કૃષ્ણના ચરણારવિંદો છે એનું સેવા સ્મરણ કરવું જોઈએ. સદા સર્વદા સર્વ ભાવેન ભજનીયો શ્રી વ્રજાધિપ. આમ તે કદાપી છે એ છોડવું જોઈએ નહીં. તો વ્યાસજી, હવે આપની આપને આજ્ઞા છે અમારી કે તમે ફરીથી એકવાર કાશી નગરીમાં જઈ અને સર્વ વાદ સભાઓમાં શાસ્ત્રાર્થ કરી અને જીત મેળવી પુનઃ અમારી પાસે આવો. અને રાણા વ્યાસે આપની આજ્ઞાનું પાલન કર્યું. આપશ્રીએ તેમને શ્રી બાલકૃષ્ણલાલજીની સેવા પધરાવી અને તેઓ છે ગોધરા પાછા ગયા. તો વૈષ્ણવો એમની ત્યાં જીત થાય છે રાણા વ્યાસની ફરી શાસ્ત્ર ચર્ચાની અંદર. તો શ્રી વલ્લભ છે એમના કૃપાબલથી સર્વ કંઈ છે એ શક્ય છે, આપણાથી શક્ય છે નહીં. એ ફરી અહીંયા છે એ આપણને સાબિત થઈ બતાવે છે. અને હવે છે વૈષ્ણવો શ્રી વલ્લભ છે એ પ્રયાગ થઈ અને અડેલ પધારે છે. એ આપણે આવતીકાલે જાણીશું. નયનાબેન સાવલિયા, ખૂબ જ સરસ સ્વાગત છે. જય હો. કરશનભાઈ બુઆ, જય હો. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.